રામનવમીના તહેવારમાં ઉપવાસમાં રેગ્યુલર વાનગી ખાઈ અને થાકી ગયા હોય ને તો આજે પેટમાં ભાર પણ ન થાય, ઉપવાસમાં ઉપયોગી તેવી અને બધાને ભાવે તેવી ફરાળી વાનગીઓની થાળી બનાવશું. રામનવમીની આ ફરાળી થાળી બનાવવા માટે બધી વસ્તુનું માપ 2 વ્યક્તિને થઈને એમ લીધું છે. તો શરૂઆત એક મોટી સાઈઝના બટેટાને લઈ છાલ સ્લાઇસર વડે ઉખાડી લેવાની છે. આજે આપણે થાળીમાં બટેટાનું એક અલગ જ રીતે શાક બનાવવાના છીએ. અહીં બટેટાની છાલ ઉખાડી લીધા પછી બટેટાની આ રીતે થોડી જાડી સ્લાઇસ કરી ફિંગર ચિપ્સ કરીએ ને એ રીતે બટેટાને લાંબા થોડા થીક વાળા ટુકડામાં કાપી લેવાના છે. બધા બટેટાના આ રીતે ટુકડા થઈ જાય ને એ પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી એક કઢાઈની અંદર થોડું એવું તળવા માટે તેલ લેવાનું છે. અહીં તેલનું પ્રમાણ બહુ વધારે ના લેતા થોડું જ લેશું, કારણ કે શાક વઘારવામાં પણ આ જ તેલ ઉપયોગમાં લેવાનું છે. તેલ ગરમ થઈને એ પછી બનેલી બટેટાની ફિંગર ચિપ્સ છે ને તે અડધી ઉમેરી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેલમાં મિક્સ કરતા જઈ અને તળવાની છે. આજે આપણે આ શાક અલગ રીતે બનાવીએ છીએ, જેમાં બટેટાનો તળી અને ઉપયોગ કરશું. લગભગ 3 થી 4 મિનિટ તળાતા કિનારીએથી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે આ ફિંગર ચિપ્સ અંદર સુધી તળાઈ અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને તેલમાંથી નિતારી અને બહાર કાઢી એક ડીશમાં લઈ લઈએ. આ જ રીતે બાકીની બટેટાની ચિપ્સ પણ તેલમાં ઉમેરી તળી અને ગોલ્ડન બ્રાઉન થઈને એટલે કાઢી લેવાની. બધી ચિપ્સ તળાઈ ગયા પછી એ જ કઢાઈમાં તેલ છે ને તે થોડું વધારે પ્રમાણમાં છે, તો અડધું તેલ કાઢી અને લગભગ 3 ટીસ્પૂન જેટલું તેલ કઢાઈમાં રાખશું. હવે આ ગરમ તેલની અંદર અડધી ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દઈ સાથે થોડા એવા સિંગદાણા પણ આખા ઉમેરશું અને ગરમ તેલની અંદર જ વઘાર સાથે સિંગદાણા મિક્સ કરતા જઈ અને તળશું, જેથી સિંગદાણા છે ને તે એકદમ સરસ અંદર સુધી તળાય અને ક્રિસ્પી થઈ જાય, છતાં પણ તેનો કલર છે ને તે એવો સરસ જળવાઈ રહે. લગભગ 1 થી 1.5 મિનિટ સાતળ્યા પછી તેમાં સાથે લીલા મરચાના ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની અને ફરી સહેજ એવું મિક્સ કરી દેવાનું. શિંગદાણા, તલ અને જીરામાં મિક્સ કરતા હવે તુરંત જ તેમાં તળેલી બટેટાની ફિંગર ચિપ્સ છે ને તે પણ ઉમેરી દઈશું. સાથે મસાલામાં 1 ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરી અડધા લીંબુનો રસ ઉપરથી નીચોવી દઈશું. હવે ઝારા વડે બધું મિક્સ કરતા એકદમ સરસ મિક્સ થયા પછી તળેલા શિંગદાણા અને તળેલી બટેટાની ફિંગર ચિપ્સ સાથે બનતું આ શાક નવા સ્વાદનું ક્રિસ્પી અને રેગ્યુલર બધા શાક કરતા અલગ નવીન બનશે અને ફિંગર ચિપ્સની જેમ આ બધા આ શાક ખાઈ પણ લેશે. બનેલા શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી ગેસ પરથી નીચે ઉતારી અને ઢાંકી દઈએ. શાક સાથે જ આ થાળીમાં એક મીઠી વાનગી બનાવવા માટે અહીં મેં કૂણી દૂધી 250 ગ્રામ લીધી છે, જેમાંથી અડધી કટ કરી અને લઈશું, જે વજનમાં 125 ગ્રામ જેટલી થશે, જેની પણ આ રીતે સ્લાઇસર વડે છાલ ઉખાડી લેવાની. દૂધીના ટુકડાની છાલ ઉતરી જઈને એ પછી મીડિયમ ખમણની ખમણી વડે આ દૂધીને ખમણી લઈશું. રામનવમીની આ થાળીમાં આજે શીરા, શ્રીખંડ કરતા બિલકુલ અલગ, પચવામાં હળવી રહે ને તેવી ફરાળી મીઠી વાનગી બનાવવાના છીએ. અહીં દૂધીના કટકાનું ખમણ થઈ જાય ને એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં 1 ટીસ્પૂન ગાયનું ઘી ઉમેરી દઈ ગરમ થતા ઘીમાં 8 થી 10 કાજુ અને બદામના મીડિયમ સમારેલા ટુકડા પણ ઉમેરી અને સહેજ એવા સાતળશું, જેથી આ મીઠી વાનગીમાં ઘીમાં રોસ્ટ થયેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ બહુ જ સરસ આવે. 1 મિનિટ સાતળ્યા પછી ગોલ્ડન બ્રાઉન આ ડ્રાયફ્રૂટ થવા લાગે ને એટલે તુરંત જ તેમાં ખમણેલી દૂધી છે ને તે ઉમેરી અને મિક્સ કરતા જઈ એકદમ સરસ શેકવાની છે. આ વાનગી બનાવવા માટે દૂધીનું ખમણ એકદમ પરફેક્ટ શેકાય અને ગોલ્ડન બ્રાઉન થવું જોઈએ, તો જ આ વાનગીમાં દૂધીનો સ્વાદ સરસ આવશે. લગભગ 1.5 મિનિટ સુધી મિક્સ કરતા જઈ અને સાતળ્યા પછી હવે જોઈ શકો છો કે દૂધી થોડી એવી સોફ્ટ થઈ સફેદમાંથી ગોલ્ડન બ્રાઉન પણ થવા લાગી છે. બસ આવી દૂધી ડ્રાયફ્રૂટ સાથે ઘીમાં સતરાઈ જાય ને એટલે આ સમયે તેમાં 1/2 લીટર દૂધ મલાઈ સહિત જ ઉમેરી દેવાનું. આજે આપણે દૂધીની ડ્રાયફ્રૂટ વાળી ખીર એકદમ સિમ્પલ રીતે બનાવીએ છીએ, જે ફરાળી પણ ખરી અને ખાવાથી પેટમાં ભાર પણ નહીં થાય અને રામનવમીના થાળીનો સ્વાદ વધારી દેશે. દૂધ ઉમેરતા જ ઘી છે ને તે ફૂટી અને ઉપર આવી જશે, તો આ સમયે તેમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દેવાની અને મિક્સ કરતા જઈ લગભગ 4 થી 5 મિનિટ ઉકાળશું. આશરે 5 મિનિટ ઉકાળ્યા પછી અહીં જુઓ, દૂધની અંદર દૂધી છે તે એકદમ સરસ ચડી સોફ્ટ થઈ ગઈ છે અને થોડી થિકનેસ સાથે એકદમ ક્રીમી ખીર બની અને તૈયાર છે. તો ગેસ પરથી આ ખીર નીચે ઉતારી લઈએ અને પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ કરી લેવાની.
શાક અને ખીર બની રહ્યા ને, તો હવે આ થાળીની ત્રીજી વાનગી બનાવવા માટે અહીં મેં 2 થી 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફી છાલ ઉખાડી બાઉલમાં ઉમેરી દીધા છે. મેશર વડે હવે એકદમ સરસ આ બટેટાને મેશ કરી લેવાના છે, જેથી બટેટાનો સ્મૂધ પલ્પ મળે. મેશ થયેલા બટેટામાં 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, થોડી એવી સમારેલી કોથમીર ઉમેરશું. સાથે અડધો કપ અધકચરા વાટેલા શેકેલા સિંગનો ભૂકો પણ ઉમેરી દેવાનો અને એ પછી તપકીર એટલે કે આરા લોટ 2 ટીસ્પૂન ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને એ પછી ઉપરથી અડધા લીંબુનો રસ પણ નીચોવી દેવાનો. હવે બધું મિક્સ કરવાની શરૂઆત કરશું, જેથી બટેટા સાથે બધો મસાલો આરા લોટમાં ભળી એક સરસ મસ્ત ટેસ્ટી મસાલો તૈયાર થાય. અહીં એકદમ સ્વાદિષ્ટ મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો હાથમાં થોડું એવું તેલ લગાવી આ રીતે થોડો મસાલો હાથમાં લઈ લઈશું અને હાથ વડે ટીકી શેપ વાળવાનો છે. આજે આપણે શિંગદાણા બટેટાની પેટીસ અલગ અલગ મસાલા બનાવવાને બદલે ઇન્સ્ટન્ટ પેટીસ અને ઓછા સમયમાં ઓછા તેલમાં બનાવવાના છીએ. અહીં ટીકી જેવા શેપની પેટીસ વળી ગઈ છે, તો તેને આરા લોટમાં ઉમેરી તેના વડે કવર કરી દેવાની અને પછી એક ડીશમાં ગોઠવી દેવાની. આ જ રીતે બનાવેલા બધા બટેટાના મસાલામાંથી ચપટી પેટીસ વાળી અને તૈયાર કરી લેવાની અને પછી આજે આપણે ઓછા તેલમાં આ પેટીસ બનાવવાના છીએ ને, જેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી પેનમાં 3 થી 4 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દેવાનું અને ગરમ થતા આ તેલમાં એક પછી એક વાળેલી પેટીસ છે ને તે ગોઠવી દેવાની છે. બધી પેટીસ પેનમાં સેટ કર્યા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર એક સાઈડ પેટીસ શેકાવા દઈશું. લગભગ 3 મિનિટ શેકાયા પછી ધીમે ધીમે કરી દરેક પેટીસની સાઈડ ચેન્જ કરી લેવાની છે. અહીં જુઓ, લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે આ પેટીસ એક બાજુ સરસ શેકાઈ ગઈ છે. તો બીજી બાજુ પણ શેકવા માટે આ જ રીતે 3 થી 4 મિનિટ રાખશું અને હવે ધીમે ધીમે સાઈડ ચેન્જ કરતા જઈ ગેસની મીડિયમ ફ્લેમ પર પેટીસનું ઉપરનું પડ ડાર્ક ગોલ્ડન બ્રાઉન થઈને તેવી શેકવાની છે, જેથી પેટીસ છે ને તે અંદર સુધી સરસ ચડી જાય અને ઉપરનું પડ છે ને તે એકદમ ક્રિસ્પી થાય. લગભગ 7 થી 8 મિનિટમાં બધી પેટીસ ઉપરથી ડાર્ક ગોલ્ડન બ્રાઉનનું પડ તૈયાર થઈ ગયું છે. તો હવે પેટીસને પેનમાંથી નિતારી અને કાઢી લેવાની અને એક ડીશમાં ઉમેરતા જઈશું. બહુ જ ઓછા તેલમાં બનતી આ પેટીસ ખાવામાં પણ એટલી સ્વાદિષ્ટ અને પેટમાં જરા પણ ભાર પડતો નથી. સૌથી છેલ્લે શાક ખીર સાથે ખાવા માટે આજે રાજગરાના અનોખા પરોઠા બનાવવા માટે પોળા બાઉલની અંદર 1 કપ રાજગરાનો લોટ ઉમેરશું. સાથે તેમાં અડધી ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન મરચાં અને આદુ એકદમ ઝીણા સમારેલા ટુકડા, અડધી ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરી દઈશું. સાથે એક નાનું બાફેલું બટેટું લઈ ચીઝની ખમણી વડે ખમણી લઈશું, જેથી બટેટા એકદમ સરસ મેશ થઈ રાજગરાના લોટમાં ભળી જાય. રાજગરાની પૂરી બનાવો કે થેપલા, તેમાં એક બાફેલું બટેટું ઉમેરવાથી પરોઠા કે પૂરી ખાવામાં એકદમ સોફ્ટ બને છે અને તેલ પણ ભરાતું નથી. હવે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈ અને બધું સરસ હાથ વડે મિક્સ કરશું, જેથી મેશ કરેલું બટેટું છે ને તે મસાલા રાજગરાના લોટમાં સરસ મિક્સ થઈ જાય. એ પછી જોઈતું પૂરતું પાણી ઉમેરી બધું મિક્સ કરી અને પરોઠા માટેનો કડક લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. અહીં કઠણ લોટ બંધાઈ જાય ને એટલે કૂણવવા ના રાખતા ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી લોટને મસળી લેવાનો અને એ પછી હાથ વડે આ લોટના મીડિયમથી મોટી સાઈઝના લુવા બનાવી અને તૈયાર કરશું, જેથી તેમાંથી મીડિયમ સાઈઝના પરોઠા વણી શકાય. એક લુવાને લઈ પાટલી ઉપર રાખી કોરો લોટમાં બોળી અને વણવાની શરૂઆત કરવાની. રાજગરો છે એટલે થોડી એવી કિનારી વણતા તો ફાટશે, તો કિનારી વાળતી જવાની અને રાજગરાનું પરોઠું મીડિયમ સાઈઝનું વણી અને તૈયાર કરી લેવાનું. અહીં મીડિયમ થિકનેસ સાથે વણેલા પરોઠા ઉપરથી થોડા એવા સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈશું અને ફરી થોડા એવા ઉપરથી વણી લેવાના, જેથી તલ છે ને તે પરોઠા ઉપર સરસ સેટ થઈ જાય. તૈયાર થયેલા આ પરોઠાને શેકવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવામાં ઉમેરી દેવાનું. 1 થી 1.5 મિનિટ લગભગ એક બાજુ શેકાઈ જાય ને એ પછી પરોઠાની સાઈડ ચેન્જ કરી ઉપરથી થોડું એવું તેલ ઉમેરી પરોઠામાં ચારે બાજુ ફેલાવી દઈશું. હવે ફરીથી પરોઠાની સાઈડ ચેન્જ કરતા જઈ અને પરોઠાને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન જાય પડે ને તેવું શેકી લેવાનું. ગેસની મીડિયમ ફ્લેમ પર આ પરોઠું શેકાતા તે અંદર સુધી શેકાઈ જશે અને ઉપરથી લાઇટ ગોલ્ડન બ્રાઉન જાય સાથે તૈયાર થયેલા આ પરોઠાને હવે ગેસ પરથી ઉતારી એક ડીશમાં ગોઠવી દઈશું.
રામનવમીની આ ફરાળી થાળી પીરસવા માટે સૌથી પહેલા ફિંગર ચિપ્સ અને આખા સિંગદાણાના અલગ રીતે બનાવેલું શાક પીરસી લઈએ. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટફુલ અને બહુ સરસ લાગે છે. તો દર વખતે રેગ્યુલર સૂકી ભાજી બનાવો ને તેના કરતાં આ વખતે આ શાક જરૂરથી ટ્રાય કરજો. સાથે દૂધીની ડ્રાય ફ્રૂટ વાળી એકદમ સિમ્પલ છતાં સ્વાદમાં ક્રીમી ખીર પણ પીરસી લેવાની. ડ્રાય ફ્રૂટ સાથે બનતી આ ખીર પીરસ્યા પછી ઉપરથી પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ કરી લઈએ. સાથે જ એકદમ સહેલી અને અલગ મસાલાની ઝંઝટ વગર બનાવેલી ઓછા તેલમાં શેકેલી પેટીસ પણ પીરસી લઈએ. અને પેટીસ સાથે ખાવા માટે લીલી ચટણી તો હોય જ, જેના માટે મેં અહીં લીલા મરચા, કોથમીર અને સિંગદાણાની બનાવેલી લીલી ચટણી પણ પીરસી છે. સૌથી છેલ્લે પીરસ બટેટાને કારણે એકદમ સોફ્ટ બનેલા રાજગરાના પરોઠા. ફ્રેન્ડ્સ, દર વખતે આપણે તેલથી ભરપૂર વાનગીની ફરાળી થાળી બનાવતા હોઈએ છીએ, પરંતુ આ વખતે થોડા ઓછા તેલમાં બનેલી આ થાળી રામનવમીના ફરાળમાં જરૂરથી બનાવજો. અને દરેક રેસીપીનો સ્વાદ કેવો લાગ્યો ને એ પણ કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.